हेलो दोस्तों, केम छो बधा? मजामां? आज आपणे शीखवाना छे 3 अक्षरवाळा शब्दों। तो शुरू करिए। चालो। क अधिक म अधिक ळ। क म ळ कमळ। ब अधिक त अधिक क। ब त क बतक। प अधिक व अधिक न। प व न पवन। र अधिक ब अधिक र। र ब र रबर। न अधिक ग अधिक र। न ग र नगर। स वा र सवार। पन द र पंदर। र म त रमत। ग म त गमत। खा ट लो खाटलो। जंग ग ल जंगल। ज मी न जमीन। बी ला डी बिलाड़ी। खे त र खेतर। का ग डो कागड़ो। ब र फ बरफ। म ग ज मगज। ह र न हरण। का ग ळ कागड़। दा ड म दाड़म। त ड को तड़को। त ळा व तड़ाव। ई य ळ ईयळ। दा द रा दादरा। गु ला ब गुलाब। का त र कातर। सी ता र सितार। ब दा म बदाम। वा द ळा वादळा। पो प ट पोपट। सन त रा संतरा। च मे ली चमेली। चो प डी चोपड़ी। गा ज र गाजर। च क ली चकली। वा द रो वांदरो। द री यो दरियो। यू व क युवक। ती ल क तिलक। पू छ डी पूंछड़ी। कु क डो कुकड़ो।
કૂતરો કૂતરો સૈનિક સૈનિક પપૈયું પપૈયું નૌકર નૌકર દુનિયા દુનિયા જીવન જીવન કૈલાસ કૈલાસ રોટલી રોટલી તોરણ તોરણ ટમેટા ટમેટા લાકડી લાકડી વાંસળી વાંસળી સૂરજ સૂરજ વીજળી વીજળી એક વખત વાંચી જઈએ ચાલો ક અધિક મ અધિક ળ કમળ કમળ બ અધિક ત અધિક ક બતક બતક પ અધિક વ અધિક ન પવન પવન ર અધિક બ અધિક ર રબર રબર ન અધિક ગ અધિક ર નગર નગર સવાર સવાર પંદર પંદર રમત રમત ગમત ગમત ખાટલો ખાટલો જંગલ જંગલ જમીન જમીન બિલાડી બિલાડી ખેતર ખેતર કાગડો કાગડો બરફ બરફ મગજ મગજ હરણ હરણ કાગળ કાગળ દાડમ દાડમ તડકો તડકો તળાવ તળાવ ઈયળ ઈયળ દાદરા દાદરા ગુલાબ ગુલાબ કાતર કાતર સિતાર સિતાર બદામ બદામ વાદળા વાદળા પોપટ પોપટ સંતરા સંતરા ચમેલી ચમેલી ચોપડી ચોપડી ગાજર ગાજર ચકલી ચકલી વાંદરો વાંદરો દરિયો દરિયો યુવક યુવક તિલક તિલક પૂંછડી પૂંછડી કૂકડો કૂકડો કૂતરો કૂતરો સૈનિક સૈનિક પપૈયું પપૈયું નૌકર નૌકર દુનિયા દુનિયા જીવન જીવન કૈલાસ કૈલાસ રોટલી રોટલી તોરણ તોરણ
ટમેટા ટમેટા, લાકડી લાકડી, વાંસળી વાંસળી, સૂરજ સૂરજ, વીજળી વીજળી। તમને બધાને અમારો વિડીયો ગમ્યો ને? જો આ વિડીયો ગમ્યો હોય તો એને લાઈક અને શેર કરવાનું નહીં ભૂલતા અને જલ્દીથી અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને હા, બેલ આઇકન પ્રેસ કરવાનું નહીં ભૂલતા। બાય।